ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે। નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। હવામાન લીધે આગાહી આપવામાં આવે છે। રાજ્યમાં 5 દિવસ વરસાદની આગાહી। બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે। રાજ્યમાં 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જે પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે। રાજ્યમાં 5 દિવસ વરસાદની આગાહી। બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે 16 થી 22 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। જે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે। ચાલુ વર્ષ ચોમાસું લાંબા સમય સુધી વિરામ લીધું છે, પરંતુ 16 થી 22 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। જે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે વરસાદી વાતાવરણ છવાય છે। જે રાજ્યમાં વરસાદની આગાહી છે, જેમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગાહી સામે આવી છે। તેમણે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ચાલુ વર્ષ ચોમાસું લાંબુ ચાલશે, તેમજ 16 થી 22 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી છે। જે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે। જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય છે, તેથી વરસાદ આવી શકશે। જે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે, રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। જે પરેશ ગોસ્વામીએ કહ્યું છે, પરેશ ગોસ્વામીએ એ પણ કહ્યું છે 16 થી 22 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરશે। જે અમદાવાદ વાદળછાયું વાતાવરણ રહેશે। રાજ્યમાં 5 દિવસ મધ્ય વરસાદની આગાહી છે, જેમાં કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદી આગાહી સાથે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, છોટાઉદેપુર વરસાદ રહેશે। તેમજ 4 દિવસ બાદ દાહોદ, પંચમહાલ સામાન્ય વરસાદની આગાહી છે, તથા અમદાવાદ વાદળછાયું વાતાવરણ જેવું રહેશે। જ્યાં રાજ્યમાં 5 દિવસ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, અને કચ્છ અને સૌરાષ્ટ્ર વરસાદની આગાહી કરવામાં આવી છે। વલસાડ જેવા વિસ્તારોમાં પણ વરસાદી આગાહી છે। 16 સપ્ટેમ્બર રાજ્યમાં વરસાદની શરૂઆત થશે। જે 16 સપ્ટેમ્બર રાજ્યમાં ભારે વરસાદની શરૂઆત થશે, ત્યારે સૌરાષ્ટ્ર તથા જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદ પડશે, તેમજ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે। આ સાથે ઉત્તર ગુજરાત સામાન્ય વરસાદ, ભારે વરસાદની આગાહી છે। હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં હળવા મધ્યમ વરસાદની આગાહી થશે, તે વિશે જાણીએ। મધ્ય વરસાદની સંભાવના છે, અને આજથી જોઈ લઈએ। આજે વલસાડ, નવસારી, ડાંગ અને સુરત વરસાદની શક્યતા છે, જ્યારે કે 13મી સપ્ટેમ્બર એલર્ટ આવતી સુરત, નવસારી, નર્મદા જેવા વિસ્તારોમાં। આવી રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ, જોતા રહો ખેડૂત।